હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ ગ્રીષ્મા. વેલકમ બેક ટુ માય ચેનલ ગ્રીષ્માસ ટેટ અને ટાટ એના જેવી ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં પૂછાય એવા ઇંગ્લિશના ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે આજે અહીં કરીશું. સો ફ્રેન્ડ્સ, મારી સાથે જોડાયેલા રહો અને જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ રેડ કલરનું બટન દબાવી દો અને મારા વિડીયોને લાઇક કરવાનું પણ નહીં ભૂલતા અને જો તમને મારું કોન્ટેન્ટ ગમે તો એને શેર કરવાનું પણ નહીં ભૂલતા. સો આપણે ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને જલ્દીથી આજનો ટોપિક શરૂ કરીએ. આજે આપણે જોઈશું આર્ટિકલ એ, એન અને ધની એક્સરસાઇઝ. તો એક્સરસાઇઝ શરૂ કરતાં પહેલાં હું તમને એના બેઝિક રૂલ જણાવી દઉં. એ અને એન એ ક્યારે વપરાય છે? જ્યારે કોઈ નિશ્ચિત અથવા ચોક્કસ વસ્તુની વાત થાય છે અને જ્યારે એ ઓબ્જેક્ટ અથવા કોઈ વસ્તુ જેની વાત થાય છે એ સિંગ્યુલર હોય છે ત્યારે આપણે એ અને એનનો યુઝ કરીશું. હવે આ બંને નિયમ લાગુ પડે છે તો એન ક્યારે વાપરશું અને એ ક્યારે વાપરશું? જ્યારે આપણો એ શબ્દ વોવેલ એટલે કે સ્વર છે તો આપણે એનનો યુઝ કરીશું અને જો એ વ્યંજન એટલે કે કોન્સોનન્ટ છે તો આપણે આર્ટિકલ એનો યુઝ કરીશું. હવે એકવાર ધને પણ જોઈ લઈએ. આપણે ધ ક્યારે વાપરશું? જ્યારે અનિશ્ચિત વસ્તુની વાત થાય છે ત્યારે ધ વાપરશું. એ પછી કોઈ હિસ્ટોરિકલ મોન્યુમેન્ટ છે, કોઈ ન્યૂઝપેપર છે, એપિક્સ એટલે કે બાઇબલ, ગીતા, મહાભારત જેવી કોઈ બુક છે, કોઈ ટ્રેનની વાત થાય છે જેમ કે રાજધાની, શતાબ્દી અને કોઈ દરિયા અથવા નદીની વાત થાય છે તો આ બધા જ નામની આગળ ધ લાગશે. અને ધનો ક્યારે યુઝ નથી કરવાનો એ પણ આપણે એકવાર જોઈ લઈએ. જ્યારે કોઈ કન્ટ્રીનું નામ, સિટીનું નામ, કોઈ શેરીનું નામ, ગાર્ડનનું નામ, કંપનીનું નામ અથવા કોઈ રમતગમતનું નામ, પર્વતનું નામ કે આઇલેન્ડનું નામ, આવા નામની આગળ ધનો યુઝ નથી કરવાનો. સો ફ્રેન્ડ્સ, તમને બેઝિક રૂલ સમજાઈ ગયા છે? અને હા, આનો એકદમ ડિટેલમાં વિડીયો મેં બનાવેલો છે જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. સો આપણે હવે એક્સરસાઇઝ ચાલુ કરીએ. વેર આર ડેશ ગર્લ્સ? ધે આર એટ ડેશ સિનેમા. વેર આર ધ ગર્લ્સ? They are at this cinema. તો બંનેમાં ધ જ આવશે જેમ આપણે આગળ રૂલ્સ જોયા એ પ્રમાણે. નેક્સ્ટ છે ડુ યુ વોન્ટ ડેશ ઓરેન્જ? તો અહીં શું આવશે ફ્રેન્ડ્સ? અહીંયા આવશે એન. શું કામ આવશે? કેમ કે ઓરેન્જ, જેમ મેં તમને સમજાવ્યું કે જ્યારે સ્વરનો ઉચ્ચાર થાય છે એટલે કે વોવેલનો ઉચ્ચાર થાય છે એ, ઈ, આઈ, ઓ, યુ એમાંથી કોઈ પણ એક હોય ત્યારે આપણે એન લગાવીશું. તો અહીં ઓરેન્જ છે તો એટલા માટે ઓરેન્જની આગળ એન લાગશે. નેક્સ્ટ, હાઉ ફાર ઇઝ ડેશ સન અવે ફ્રોમ અર્થ? તો સન છે એટલે શું લાગશે? અહીં ધ લાગશે. નેક્સ્ટ, હી ઇઝ ડેશ ઓનેસ્ટ મેન. અહીંયા તમને કન્ફ્યુઝન થશે તો આપણે શું કરવાનું છે? એનો ઉચ્ચાર જોવાનો છે, આપણે સ્પેલિંગ નથી જોવાનો. હી ઇઝ ડેશ ઓનેસ્ટ મેન. ઓનેસ્ટ, આને આપણે હોનેસ્ટ નહીં વાંચીએ, ઓનેસ્ટ વાંચશું. તો ઓનેસ્ટ છે એટલા માટે એન. નેક્સ્ટ, કેન યુ ટેલ મી ડેશ સ્ટોરી? કેન યુ ટેલ મી અ સ્ટોરી? અહીંયા આપણે એનો યુઝ કરીશું કેમ કે આ એક કોન્સોનન્ટ છે, એસ છે. નેક્સ્ટ, ડેશ ક્રોકોડાઇલ લીવ્સ ઇન વોટર? તો અહીં શું આવશે? ક્રોકોડાઇલની વાત થાય છે પણ કેવો ક્રોકોડાઇલ? એક પ્રજાતિ જેનું કોઈ નિશ્ચિતપણું નથી, જે અનિશ્ચિત છે એટલા માટે આવશે ધ. અવર ફેમિલી લવ્સ સિંગિંગ ઓન ડેશ વીકેન્ડ્સ? તો અહીંયા શું આવશે? અહીંયા પણ એવું જ છે, કોઈ નિશ્ચિત વીકેન્ડની વાત નથી, કોઈ પણ વીકેન્ડની વાત છે એટલા માટે ધ આવશે. ડેશ વુમન વિથ ડેશ MBA ઇઝ who I want to work for me? ડેશ વુમન, વુમનની આગળ શું આવશે? કંઈ ગેસ કરી શકો છો તમે? અ વુમન વિથ ડેશ MBA. હવે MBA છે તો ત્યાં શું મૂકશું આપણે? એમ છે એ કોન્સોનન્ટ છે બટ એનું પ્રોનન્સિએશન એટલે કે એનું ઉચ્ચારણ એમ અથી થાય છે, એક વોવેલથી થાય છે, સ્વરથી થાય છે એટલા માટે એની આગળ આવશે એન. who I want to work for me. નેક્સ્ટ,
આઈ લવ ડેશ કલર રેડ. તો અહીંયા એક કલરની વાત થાય છે પણ અનિશ્ચિત કલર છે, તો શું આવશે? ધ. નેક્સ્ટ ક્વેશ્ચન, ડેશ ડોગ બાઇટ્સ હિમ ઓન ડેશ લેગ. અહીંયા પણ એવું જ છે, કોઈ આપણે નિશ્ચિત એટલે કે પર્ટિક્યુલર ડોગની વાત નથી કરતા, કોઈ પણ ડોગની વાત કરીએ છીએ. એક ડોગ જે સ્પેસિફાઈડ છે એવા ડોગની વાત નથી કરતા આપણે, એટલા માટે આવશે ધ ડોગ બાઇટ્સ હિમ ઓન ધ લેગ. નેક્સ્ટ, આઈ નીડ ડેશ કિલોગ્રામ ઓફ સોલ્ટ. હવે મારું એક્સપ્લેનેશન કદાચ તમને યાદ જ હશે. મેં તમને કીધું હતું કે જ્યારે સિંગ્યુલર વસ્તુની વાત થાય છે ને ત્યારે એ અથવા એન આવે છે. તો અહીંયા આપણે જોઈએ છે 1 કિલોગ્રામ સોલ્ટ. શું કામ 1 કિલોગ્રામ? કેમ કે ત્યાં ગ્રામ્સ નથી લખ્યું, કિલોગ્રામ લખેલું છે. આઈ નીડ અ કિલોગ્રામ ઓફ સોલ્ટ. નેક્સ્ટ, ડેશ મૂવી ઇઝ પરફેક્ટ. તો અહીંયા કોઈ પર્ટિક્યુલર મૂવીની વાત નથી થતી, કોઈ મૂવીનું નામ પણ નથી આપેલું, તો આવશે ધ મૂવી ઇઝ પરફેક્ટ. નેક્સ્ટ, ધીસ ઇઝ ડેશ એક્સલન્ટ પેન્સિલ. એક્સલન્ટ એટલે ગેસ કરો ફ્રેન્ડ્સ, આ વોવેલ છે કે કોન્સોનન્ટ? સ્વર છે કે વ્યંજન? ઈ છે, તો ઈ છે એ સ્વર છે, વોવેલ છે, એટલા માટે આવશે એન. નેક્સ્ટ, આઈ સો ડેશ એક્સિડન્ટ ઓફ ડેશ કાર. આઈ સો ડેશ એક્સિડન્ટ. એક્સિડન્ટ એથી સ્ટાર્ટ થાય છે સ્પેલિંગ, તો એની સાથે આવશે એન. ઓફ અ કાર. I saw an accident of a car. Next one, I want to be dash engineer when I grow up, but my father wants me to be dash doctor. I want to be dash engineer. Engineer E થી સ્ટાર્ટ થાય છે, બોલાય છે પણ engineer, તો આવશે N. When I grow up, but my father wants me to be a doctor. So friends, અહીંયા આપણે 15 ક્વેશ્ચન્સ જોઈ લીધા છે એ એન ધની એક્સરસાઇઝ. તો આના જેવી ઘણી બધી એક્સરસાઇઝ આપણે ઇંગ્લિશ ગ્રામરની આગળના વિડીયોમાં જોઈશું. તો મારી સાથે કનેક્ટેડ રહેજો ફ્રેન્ડ્સ, અને મારા વિડીયો જોવાનું બિલકુલ નહીં ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.